હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ બેબી પોટેટોમાંથી બનતી બે અલગ મસ્ત નવી રેસીપી જે ટેસ્ટી, ચટપટી સાથે હેલ્ધી પણ છે, જેને જોઈને જ બનાવીને ખાવાનું મન થઈ જશે. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે બેલ આઇકન પણ જરૂરથી પ્રેસ કરજો. આ રેસીપી માટે આપણે બેબી પોટેટોનો યુઝ કરવાનો છે, એને આપણે બોઇલ કરવાના છે. તો આજે આપણે અલગ રીતે જ બોઇલ કરીશું. તેના માટે આપણે ટૂથપીક લઈશું અને ટૂથપીકને પોટેટોમાં આ રીતે ઇન્સર્ટ કરી સ્ટેન્ડ બનાવીશું. આવું આપણે એટલા માટે કરીએ છીએ કારણ કે પોટેટોને આપણે ડાયરેક્ટલી પાણીમાં બોઇલ નથી કરવાના, સ્ટીમમાં બોઇલ કરવાના છે. તો આવી જ રીતે હું બધા જ પોટેટોમાં સ્ટીક લગાવી દઈશ અને પાણી મેં ગેસ ઉપર ઓલરેડી ગરમ કરવા માટે મૂકી દીધું હતું. હવે આપણે આ રીતે પોટેટોને પાણીમાં પ્લેસ કરી દઈશું, જેથી પાણીથી ઉપર આપણા પોટેટો રહી અને સ્ટીમમાં પોટેટો બોઇલ થઈ જાય. તો બધા પોટેટો સરસ પ્લેસ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે કવર કરીને 10થી 15 મિનિટ સુધી બોઇલ કરી દઈશું. જો તમે આ રીતે ક્યારે પોટેટો બોઇલ કર્યા હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ ટ્રીક તમને કેવી લાગી એ પણ મને કમેન્ટમાં જણાવજો. પોટેટો બોઇલ થાય છે ત્યાં સુધી આપણે બેટર તૈયાર કરશું. તો એક બાઉલમાં આપણે 2 ચમચી ચોખાનો લોટ લઈશું. તમે ચોખાના લોટની જગ્યાએ મેંદો પણ લઈ શકો છો. અહીંયા હું હેલ્ધી બનાવું છું એટલે માટે મેંદો અવોઇડ કરું છું. સ્વાદ અનુસાર મીઠું, 1/4 ટીસ્પૂન લાલ મરચું અને આપણે પિઝા સિઝનિંગ એડ કરીશું. મારી પાસે ડોમિનોઝના સ્ટોર કરેલા છે તો હું એ એડ કરીશ. ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ. આપણે જ્યારે જનરલી પિઝા ઓર્ડર કરતા હોય ત્યારે એક્સ્ટ્રા હોય તો આપણે સ્ટોર કરીને રાખી દઈએ છીએ. તમે પણ આ રીતે સ્ટોર કરતા હો તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરી થીન બેટર બનાવવાનું છે, પતલું બેટર બનાવવાનું છે. બેટર જાડું બિલકુલ પણ ના હોવું જોઈએ. તો હું તમને બેટરની કન્સિસ્ટન્સી બતાવી દઉં છું. આ ટાઈપનું ફ્લોઈંગ કન્સિસ્ટન્સીવાળું બેટર હોવું જોઈએ. તો બેટર આપણું તૈયાર છે. હવે 10થી 15 મિનિટ થઈ ગઈ છે, ખોલીને ચેક કરી લઈએ. તો ચાકુ વડે તમે જોઈ શકો છો, આસાનીથી ચાકુ જાય છે, એનો મતલબ કે આપણા પોટેટો બોઇલ થઈ ગયા છે. હવે આપણે બટેટાને સ્ટીક કાઢી પ્લેટમાં લઈ લઈશું. તો બટેટા આપણા એકદમ સરસ બોઇલ થઈ ગયા છે. જો તમારે કુકરમાં બોઇલ કરવા હોય તો પણ કરી શકો છો, પણ ધ્યાનમાં રાખજો કે પોટેટો ઓવરકુક બિલકુલ ના થવા જોઈએ. હવે આપણે કોઈપણ આ ટાઈપનું ફ્લેટ સરફેસવાળી વાડકી લેવાની છે અને એનાથી ઉપરથી પોટેટોને પ્રેસ કરશું. તમે જોઈ શકો છો એકદમ સરસ પોટેટો પ્રેસ થઈ ગયો છે અને ટિક્કીના ફોર્મમાં આવી ગયો છે. એવી જ રીતે આપણે બીજા બધા પોટેટોને પ્રેસ કરી દઈશું. આપણે બટેટાની છાલને રાખવાની જ છે, કાઢવાની નથી. હવે જે આપણે પોટેટોને પ્રેસ કર્યા છે એમાંથી અડધા પોટેટોને આપણે બનાવેલું બેટરમાં ડીપ કરશું અને એમાં સ્પૂન વડે અથવા તો હાથ વડે એને કોટ કરી લઈશું. બીજા અડધા બચાવેલા બટેટાને આપણે બીજી રેસીપીમાં યુઝ કરશું. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. બે રેસીપી ખૂબ જ પસંદ આવશે તમને. બેટરમાં કોટ કરી તેલમાં આપણે ફ્રાય કરી લઈશું. તો મેં તેલ ઓલરેડી ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધું છે અને બેટરમાં કોટ કરી તેલમાં આપણે આ રીતે મૂકતા જઈશું. તો હું અહીંયા સેલો ફ્રાય કરું છું. તમારે જો ડીપ ફ્રાય કરવા હોય તો પણ તમે કરી શકો છો. જો તમારે બટેટા ઉપર થોડું જાડું લેયર જોઈતું હોય તો બેટરને તમે થીક રાખી શકો છો. 1 થી 1.5 મિનિટ બાદ આપણે પોટેટોની સાઈડને ચેન્જ કરી દઈશું. ફોક અથવા તો સ્પૂનના હેલ્પથી સાઈડને ચેન્જ કરવાની છે. તમે જોઈ શકો છો એકદમ પતલું લેયર આવ્યું છે. તો આ જ રીતે આપણે સાઈડને ચેન્જ કરતાં ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાના છે. તો લગભગ 3 થી 4 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે પોટેટો એકદમ સરસ ક્રિસ્પી ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. બધા જ પોટેટોને આપણે ટીશ્યુ પેપરવાળી પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. તો પોટેટો આપણા એકદમ સરસ ક્રિસ્પી ફ્રાય થઈ ગયા છે. સાંભળ્યું ને, બે બાજુથી એકદમ સરસ ક્રિસ્પી આપણા પોટેટો ફ્રાય થઈ ગયા છે. હવે આપણે એક બાઉલમાં 2 ચમચી ઘાટું દહીં લેવાનું છે. પાણી વગરનું લેવાનું છે. પાણી હોય તો ગરણીમાં કાઢી લેવું. ત્યારબાદ આપણે 1/4 ટીસ્પૂન ખાંડ ઉમેરીશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. 1/4 ટીસ્પૂન જેટલું લાલ મરચું ઉમેરીશું. 1/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું અને એક નાની ડુંગળીને મેં ફાઇન ચોપ કરી લીધી છે. એમાંથી આપણે 1 ટેબલસ્પૂન ઉમેરીશું અને થોડું ગાર્નિશિંગ માટે રાખશું. ત્યારબાદ ધાણા ભાજી ઉમેરી બધા જ મસાલાને બરોબર મિક્સ કરી લઈશું.
અહીંયા હું ફરીથી કલર માટે થોડું લાલ મરચું ઉમેરીશ અને સાથે થોડો ઓરેગાનો પણ ઉમેરીશ. અહીંયા મસાલાની ક્વોન્ટિટી તમે વધુ ઓછી કરી શકો છો અને આના સિવાય તમારે ચાટ મસાલો કે બીજું કોઈ ગરમ મસાલો યુઝ કરવો હોય તો પણ તમે કરી શકો છો. બરોબર મિક્સ કરી ફ્રીઝમાં થોડી વાર રાખી દઈશું. હવે આપણે પેનને ગેસ ઉપર ગરમ કરવા મૂકીશું. 1 ટીસ્પૂન તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં ચૂટકી હિંગ ઉમેરીશું. 1/4 ટીસ્પૂન હળદર ઉમેરીશું. 1/4 ટીસ્પૂન ધાણા જીરું ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન જેટલું લાલ મરચું ઉમેરીશું. ત્યારબાદ આપણે બરોબર મિક્સ કરી લઈશું અને બીજા બટેકા જે આપણે રાખ્યા હતા એને આપણે પેનમાં આ રીતે પ્લેસ કરી અને રોસ્ટ કરી લઈશું. આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું આપણે બોઇલ કરતા વખતે નથી ઉમેર્યું, એ પ્રમાણે આપણે થોડું ઉમેરવાનું છે વધારે. આ રીતે આપણે સાઈડ ચેન્જ કરી અને બીજી બાજુ પણ રોસ્ટ કરી લેવાના છે. તો લગભગ 3 મિનિટ જેટલો ટાઈમ લાગશે અને 3 મિનિટમાં આપણા બટેટા એકદમ સરસ રોસ્ટ થઈ ગયા છે. હવે બે રેસીપીને સર્વ કેવી રીતે કરવાનું એ પણ જોઈ લઈએ. તો આપણે પહેલાં એક બાઉલ લઈશું. બાઉલમાં આપણે ફ્રાય કરેલા જે બટેટા હતા એને આપણે લઈ લઈશું. ત્યારબાદ હવે આપણે જે ફ્રીજમાં મૂકેલું દહીં હતું એ દહીંને આપણે બટેટા ઉપર આ રીતે એડ કરીશું. તમે જેટલું ઈચ્છા થાય એટલું એડ કરી શકો છો. દહીં એકદમ પ્રોપરલી બટેટા ઉપર આપણે કોટ કરી લેવાનું છે. તો એકદમ સરસ બટેટા આપણા કોટ થઈ ગયા છે. ઉપરથી આપણે ખાટી મીઠી ચટણી જે છે એ આપણે ઉમેરીશું. અગેન ક્વોન્ટિટી તમારે જેટલી એડ કરવી હોય એટલી કરી શકો છો. તમારી પાસે ગ્રીન ચટણી હોય તમે એ પણ યુઝ કરી શકો છો. ઉપરથી થોડી ડુંગળી ઉમેરીશું, ચાટ મસાલો ઉમેરીશું અને ધાણા ભાજીથી ગાર્નિશ કરીશું. તો એકદમ સરસ નવી ચાટ તમે ન ખાધી હોય એવી એકદમ ટેસ્ટી ચટપટી ચાટ તૈયાર છે. તો એક પ્લેટ તો તૈયાર છે. હવે આપણે બીજી રેસીપી પણ જોઈ લઈએ. તો પ્લેટમાં આપણે જે સોતે કરેલા બટેટા છે એને આપણે લઈ લઈશું. ઉપર થોડું લીંબુ નીચવશું, ચાટ મસાલો, થોડું ગરમ મસાલો, ધાણાભાજી અને ઝીણી સમારેલી ડુંગળીથી ગાર્નિશ કરીશું. તો આપણી બે ચટપટી નવી ચાટ બનીને તૈયાર છે. બેમાંથી તમને કઈ પસંદ આવી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. ચાટ તો આપણે ઓલવેઝ બનાવતા જ હોઈએ છીએ, પણ તમે જો ક્યારે આ રીતે ના બનાવી હોય તો એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. આઈ એમ શ્યોર ઘરમાં નાનાથી લઈ મોટા સુધી બધાને ખૂબ જ ભાવશે. જો તમને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચનને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને સાથે બાજુમાં આપેલો બેલ આઇકન પણ જરૂરથી પ્રેસ કરજો. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.